હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આજે થયું કે કોઈ એવી રેસીપી બનાવીએ કે જે હેલ્ધી પણ હોય અને જેમાં મેંદો પણ યુઝ ન થાય અને ઘરમાં રહેલા થોડા એવા શાકભાજીથી જ બનીને તૈયાર થઈ જાય. તો ચાલો આજે આપણે એક એવી રેસીપી બનાવી લઈએ. તો હવે આ બાઉલની અંદર આપણે એડ કરીશું રવો, મતલબ સૂજી. તો 3 ચમચી આની અંદર મેં સૂજી એડ કર્યો છે અને ત્યારબાદ અહીંયા કેબેજ લીધેલી છે અને બધું સમાન માત્રામાં લીધેલું છે. કેબેજ, કેપ્સિકમ અને બાકરોની બસ આ સમાન માત્રામાં છે. બ્રેડ ક્રમ્સ એ પણ ઘરે બનાવ્યા હતા, તો એ 4 ચમચી ભરીને આની અંદર એડ કરી લઈશું અને આને બરાબર રીતે મિક્સ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, અહીંયા જે કેબેજ લીધેલી છે, કેપ્સિકમ લીધેલા છે, બાકરોની લીધેલી છે, આ બધું જ મેં ચોપરની અંદર ચોપ કરી લીધેલું છે, એટલે એકદમ બારીક બારીક ચોપ કરેલું છે. તો એ રીતે ચોપ કરી લેવું. અને આદુ, લસણ, મરચાંની અહીંયા મેં 1 ચમચી ભરીને પેસ્ટ એડ કરેલી છે. હવે આને આપણે બરાબર રીતે મિક્સ કરી લઈશું અને આના આપણે બોલ બનાવીને ફ્રાય કરવાના છે. તો બાઇટનિંગ માટે અહીંયા મેં જુવારનો લોટ લીધેલો છે. જોઈ શકો છો, આટલો જુવારનો લોટ આપણે આમાં એડ કરી દઈશું. આમાં મેંદો બિલકુલ યુઝ નથી કર્યો, એટલે જો મેંદા વગરના બોલ બનીને તૈયાર થશે તો કહી શકાય કે હેલ્ધી છે. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવું અને હવે એડ કરીશું 1 ચમચી ભરીને આપણે ચીલી ફ્લેક્સ અને ત્યાર પછી ઓનિયનનો જે બેક સાઈડનો ભાગ હોય છે એ થોડુંક બારીક બારીક કટ કરીને લીધેલું છે. મંચાવ સૂપનો પાવડર જે આવે છે એ પણ આપણે આમાં 1 ચમચી એડ કર્યો છે. ત્યાર પછી મંચુરિયન મસાલો, એને પણ આપણે 1 ચમચી ભરીને આમાં એડ કરી દઈશું. એકદમ ટેસ્ટફુલ બનીને તૈયાર થાય છે, એકદમ મસ્ત. તો એકવાર તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આમાં આ રીતે આપણે ઓનિયન અને કેપ્સિકમ, ઓનિયનનો બેક સાઈડનો ગ્રીન કલરનો પાર્ટ એ અગાઉથી આપણે કટ કરીને રાખ્યો છે. ત્યાર પછી અહીંયા કાશ્મીરી હાફ ચમચી મેં મરચું એડ કર્યું છે અને પાછું બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા નમક એટલા માટે એડ નથી કર્યું કે નમક એડ કરશો તો નમક પાણી છોડશે શાકભાજીનું, તો એટલા માટે નમક આપણે એન્ડ ટાઈમે એડ કરશું. તો હવે અહીંયા તેલ પણ પહેલેથી ગરમ રાખી દીધું છે અને ત્યાર પછી આ ટાઈમે તમારે સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે. જોઈ શકો છો, આ રીતે હું આમાં નમક એડ કરું છું ને હવે હાથ વડે આને મિક્સ કરવાનું છે અને આ રીતે બોલ બનાવી અને બધા જ બોલ ફ્રાય કરી લઈશું. છે ને એકદમ ઇઝી રેસીપી અને ટેસ્ટી તો વાત ન પૂછો. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ રેસીપી બનતી હોય અને અમુક ફૂડની અંદર મેંદો પડતો હોય છે, પણ બની શકે ત્યાં સુધી ટ્રાય કરવાની કે મેંદાની જગ્યાએ કોઈ પણ બીજો ફ્લોર આપણે એડ કરી અને એ જ ટેસ્ટ આપી શકીએ. તો એટલા માટે મેં આ એક ટ્રાય ટુ ઇટ કે તમારી સામે આ રેસીપી લાવી છું અને મેં પણ આ રેસીપી પહેલી વાર બનાવી છે, પણ એટલું સરસ ટેસ્ટી બન્યું છે કે તમે ટ્રાય કરશો તો તમને ખબર પડશે. એટલા માટે મેંદો યુઝ નથી કર્યો અને મેંદો પચવામાં ભારી હોય છે, ડાયજેશન સિસ્ટમ ખરાબ કરે છે, એટલા માટે બને ત્યાં સુધી મેંદો અવોઇડ કરવો. તો આ રીતે જો આ આપણા બોલ એકદમ સરસ જેવા મંચુરિયનના બોલ હોય એવા જ બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે અને હજુ પણ આપણે આમાં આગળની પ્રોસેસ જોઈશું. તો આપણા બધા જ બોલ હવે ફ્રાય થઈ ગયા છે અને એકદમ પોચા બન્યા છે, એકદમ સરસ એવા પોચા આપણા અંદરથી જોઈ શકો છો. આ રીતનું અંદરનું ટેક્સચર છે અને એકદમ બાઉન્ચી બન્યા છે. અને હવે આમાં આપણે જે કોર્નફ્લોર આવે છે, 1 ચમચી કોર્નફ્લોરમાં આટલું મેં પાણી એડ કર્યું છે ને મિક્સ કરીને સાઈડ પર રહેવા દઈશું. આગળ આપણે એને યુઝ કરીશું. ત્યાર પછી 2 ચમચા તેલ મૂકી કેપ્સિકમ, ઓનિયન અને ગાર્લિક એડ કરી દઈશું. બરાબર રીતે મિક્સ કરી લઈશું ને આ થોડું એવું ચડવા નથી દેવાનું, મતલબ થોડું એવું શેકાય એટલે આપણે આમાં બીજા સોસ એડ કરીશું. તો અહીંયા આપણે જે ગ્રીન ચીલી સોસ એડ કરી દઈશું. 1 ચમચી ભરીને ગ્રીન ચીલી સોસ એડ કર્યો છે અને ત્યાર પછી રેડ ચીલી સોસ એ પણ આપણે એડ કરી દઈશું. એ પણ 1 ચમચી એડ કર્યો છે અને ત્યાર પછી આપણે સોયા સોસ લઈશું. તો સોયા સોસ પણ આમાં 1.5 ચમચી ભરીને હું એડ કરી દઈશ.
એકદમ સરસ એવી આ રેસીપી બને છે ફ્રેન્ડ્સ. અને ક્યારેક એવું બને કે શું બનાવવું, એમ કઈ રેસીપી બનાવવું, તો એની ટાઈમ એની વે આ રેસીપી તમે બનાવી શકો છો. કારણ કે આ શાકભાજી જે આમાં એડ થયા છે ને એ 100% તમારા ઘરમાં હશે જ, એટલે એમાંથી જ એકદમ ઇઝીલી આ રેસીપી બની જાય છે. અને હવે આપણે આ જે કોર્નફ્લોરવાળું જે પાણી હતું એ બધું આમાં એડ કરી દઈશું ને આ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આ સોસ બનીને એકદમ સરસ તૈયાર છે. ને પાછું આમાં થોડું પાણી ઉમેરી દઈશું, 1 વાટકી, એટલે કે પાછો આ સોસ થોડો એવો ઉકળે એટલે ચડીને એકદમ સરસ એવો ટેસ્ટ આપે. અને ત્યાર પછી અહીંયા હાફ ચમચી મેં કાશ્મીરી લાલ ચીલી પાવડર એડ કર્યો છે રંગ આપવા માટે. અને બધા જ આપણા બોલ્સ આની અંદર એડ કરી દઈશું અને 2 મિનિટ માટે આને ઢાંકીને થવા દઈશું. તો છે ને એકદમ ઇઝી રેસીપી અને એકદમ ફટાફટ બની જાય. અને આમાં જે ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે યુઝ કર્યા છે એ પણ આપણા ઘરમાં હોય જ છે, મોસ્ટ ઓફ હોય છે. અને ટેસ્ટ તો એકદમ સરસ બેમિસાલ આપશે. એકવાર તમે ટ્રાય કરશો, બનાવશો એટલે વારંવાર બનાવશો, તો જરૂરથી ટ્રાય કરવી. જોઈ શકો છો આ રીતે 2 મિનિટ માટે મેં કૂક થવા દીધું ને ત્યાર પછી પાછું ઢાંકીને થોડી વાર માટે કૂક થયું હતું. અને હવે જોઈ શકો છો ફાઇનલ આપણા આ વેજ બોલ એકદમ સરસ રીતે તૈયાર છે. અને ટેસ્ટ એકદમ સરસ એવો મસ્ત મજેદાર છે. તો ફરી આપણે મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.